વિદ્યાર્થી મિત્રો, મારું નામ ગોહિલ ધર્મરાજસિંહ છે. હું રાધાકૃષ્ણ હાઈસ્કૂલની અંદર એક શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. આજે આપણે ધોરણ 12 ની અંદર એક વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયની અંદર ચેપ્ટર 3 એનું નામ છે આયોજન, જે અંગ્રેજીની અંદર આપણે પ્લાનિંગ કહીએ છીએ. તો આયોજન એટલે શું? આપણે જોઈએ છીએ કે કોઈ પણ ધંધો હોય, કોઈ પણ વ્યવસાય હોય, નાના પાયાના એકમો હોય, મોટા પાયાના એકમ, તો કોઈ પણ વ્યવસાયની અંદર આપણે આયોજનબદ્ધ કામ કરીએ એટલે આપણું આયોજનથી કામ કરીએ એટલે ધંધો આપણો સફળ થતો હોય છે. તો પહેલા આપણે જોઈએ પ્રસ્તાવના આયોજનની. તો એમાં પહેલા જોવાનું છે કે કોઈ પણ પ્રવૃત્તિ કરો, ધંધાકીય કોઈ પણ આર્થિક પ્રવૃત્તિ થતી હોય તેનો મુખ્ય હેતુ શું છે? નફો મેળવવાનો. આપણે કોઈ પણ જગ્યા ઉપર કાર્ય કરીએ છીએ એટલે મુખ્ય હેતુ આપણો શું છે? નફો કમાવો. તેવી રીતે માટે જે પ્રવૃત્તિ કરવાની છે એની સંપૂર્ણપણે માહિતી મેળવવાની અને પણ પૂર્ણ વિચારણા કરી. દાખલા તરીકે તમે કોઈ વ્યવસાય કરો છો, કોઈ ધંધાની અંદર ઝંપલાવો છો, તો પહેલા તમે ધંધા વિશે અને માહિતી વિશે પૂરેપૂરા માહિતગાર બનો. એટલે પૂર્ણ પહેલા વિચારણા કરવી. પૂર્ણ વિચારણા કર્યા બાદ જ તે આપણી અંદર ઝંપલાવવાનું હશે. એટલે જ કહેવામાં આવ્યું છે કે ધંધો એક આર્થિક પ્રવૃત્તિ છે જેનો મુખ્ય હેતુ નફો મેળવવાનો છે. માટે જે પ્રવૃત્તિ કરવાની છે એની સંપૂર્ણ માહિતી મેળવી અને એની વિશે પૂર્ણ વિચારણા કરી એની અંદર કાર્ય કરતા હોય છે. માટે જ કીધું છે કે કોણ કયું કાર્ય કેવી રીતે કેટલા પ્રમાણમાં કરશે અગાઉથી વિચાર કરવાનો. દરેક વ્યક્તિને પોતપોતાનું કાર્ય આપણે આયોજનબદ્ધ વેચી દઈએ છીએ એટલે આપણું કાર્ય છે સફળ થતું હોય છે. એટલે જ કહેવામાં આવ્યું છે કે કયું કાર્ય એટલે કે કયું કામ કરવાનું છે, ક્યારે કરવાનું છે, કેટલા પ્રમાણમાં કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, એનો આપણે અગાઉથી વિચાર કરી લેવાનો. પછી જોઈએ કે જ્યારે ભવિષ્યની બાબતની પૂર્વ વિચારણા કરીને આપણે આયોજન કહીએ છીએ કે ભવિષ્યની અંદર આપણે કોઈ પણ કામ કરવાનું હોય એની હંમેશા વિચારણા આપણે વર્તમાનની અંદર કરતા હોય છે. વર્તમાનમાં વિચારણા કરીએ તો જ આપણે ભવિષ્યને પહોંચી વળતા હોઈએ છીએ. એટલે કીધું છે કે ભવિષ્યની બાબતની ભવિષ્યમાં આપણે શું કરવાનું છે, ક્યારે, કેટલા પ્રમાણમાં, કોણ કરશે, કેવી રીતે કરશે એની પૂર્વ વિચારણા વર્તમાનમાં કરી અને પછી આપણે આગળ ઝંપલાવવાનું હોય છે. આયોજન તમને ખબર છે કે સાર્વત્રિક છે, એટલે કે ટૂંકમાં દરેક ક્ષેત્રની અંદર જોવા મળે છે. દાખલા તરીકે આપણે એક્ઝામ્પલ લઈએ તો રમત ગમતનું મેદાન. આ પછી બીજું એક્ઝામ્પલ છે ધાર્મિક ક્ષેત્ર, કે ધર્મનું કોઈ પણ કાર્ય થતું હોય તો પણ જો આયોજનબદ્ધ થાય એક પછી એક, બીજા પછી બીજું, એમ ધાર્મિક ક્ષેત્ર. ત્રીજું કામ છે ધંધાકીય એકમ. પછી ચોથું છે રાજકારણ અને પાંચમું છે શિક્ષણ. આમ દરેક કાર્યો છે એ સાર્વત્રિક જોવા મળે છે. રમત ગમત હોય, ધાર્મિક ક્ષેત્ર હોય, ધંધાકીય એકમ હોય, રાજકારણ હોય, શિક્ષણ. આ સાર્વત્રિક કહી શકાય, આયોજનને કહી શકાય. એટલે કે દરેક ક્ષેત્રની અંદર આપણે આયોજનને ઉપયોગમાં લઈ શકતા હોઈએ છીએ. પછી મિત્રો એની પછીનો એવો મુદ્દો આવે છે કે ભવિષ્યમાં શું સિદ્ધ કરવાનું છે. ભવિષ્યમાં આપણે કોઈ પણ ધ્યેય સિદ્ધિ નક્કી કરતા હોઈએ છીએ કે કોઈ પણ વ્યક્તિ હોય તો લક્ષ્યાંક હોય છે કે કોઈ પણ જગ્યા ઉપર આપણે નોકરી, ધંધા, વ્યવસાય અંદર ઝંપલાવી. એટલે ટૂંકમાં પહેલા તો આપણે લક્ષ્ય નક્કી કરવાનું, આપણે ધ્યેય સિદ્ધિ નક્કી કરવાની. તો એની માટે આપણી પાસે ઘણા બધા વિકલ્પોની વિચારણા, ઘણા બધા વિકલ્પો આવતા હોય છે કે અમારે આ વિભાગની અંદર જવું, ઓલા વિભાગની અંદર જવું. તો દરેક વિભાગની માંથી આપણે યોગ્ય વિભાગ પસંદ કરીને ઝંપલાવતા હોઈએ છીએ. એટલે કે વિવિધ વિકલ્પો જે છે એની વિચારણા કરવાની અને વિવિધ વિકલ્પોની વિચારણા કર્યામાં એક યાદી બનાવવાની. યાદી તૈયાર થઈ ગયા પછી એમાંથી જે યાદી હોય શ્રેષ્ઠ વિકલ્પોની પસંદગી કરવી એને આપણે આયોજન કહેતા હોઈએ છીએ. એટલે કે ભવિષ્યની જે વસ્તુ સિદ્ધ કરવાની છે એની આપણે વર્તમાનની અંદર પૂર્વ વિચારણા કરવી અને દરેક વિકલ્પોમાંથી હંમેશા શ્રેષ્ઠ એક વિકલ્પની પસંદગી કરી અને પછી આગળ ઝંપલાવવાનું હોય છે. હવે જોઈએ આપણે આયોજનની અંદર ખ્યાલ. તો કે ભાઈ ધંધાની અંદર આપણે જે પ્રવૃત્તિ કરવાની હોય પહેલા તો એની વિગતો એકત્રિત કરવાની. એટલે ટૂંકમાં જે વ્યવસાય કરવો હોય, જે ધંધો કરવો હોય એની માહિતી આપણે ભેગી કરી, એકત્રિત કરી, એકઠી કરી, ભેગી કરવી. પછી ઈ માહિતી એકત્રિત કર્યા બાદ ઈ માહિતીની પહેલા તો આપણે પૂર્વ વિચારણા કરવાની. પૂર્વ વિચારણા કરી અને એમાં જે પ્રવૃત્તિ કરવાની, એટલે કે આપણે જે કામ કરવાનું હોય એ બાબતે પૂર્વ વિચારણા કરવાની. પછી તે માહિતી અંગે કેવી રીતે કરવી તે અંગેની યોજના એટલે આયોજન. તો કે જે વ્યવસાય, જે ધંધો આપણે કરવો હોય તેની પહેલા તો માહિતી એકત્રિત કરવાની. માહિતી વિગતો એકત્રિત કર્યા બાદ એની આપણે પૂર્વ વિચારણા કરવાની. પૂર્વ વિચારણા કરી અને ઈ પ્રવૃત્તિ અંગે જે આપણે કાર્ય કરવી છે એને આપણે આયોજન કહેતા હોઈએ છીએ. હવે આયોજનની થોડીક સરળ શબ્દોમાં વ્યાખ્યા લઈએ તો તમને સમજાય જાય. તો આપણા એક સંચાલન શાસ્ત્રી તરીકે ડોક્ટર બિલી ગોએટ્સ એમ કહે છે કે આયોજનનું કાર્ય એટલે પસંદગીનું કાર્ય. કે આયોજન દ્વારા તમે ઘણા બધા કાર્યો જોતા હો છો, નક્કી કરતા હો છો, પણ એમાંથી કોઈ પણ યોગ્ય એક કાર્યની પસંદગી કરતા હોઈએ છીએ. પછી થોડી લાંબી વ્યાખ્યા લઈએ તો ડોક્ટર જ્યોઝાર ટેરી એમ જણાવે છે કે કાર્યની યોજના એટલે પરિણામોની પૂર્વ વિચારણા કરી. આપણે કે જે કામ કરવાનું હોય બરોબર એની યોજના બનાવીએ, કોઈ પણ કામ માટેનો પ્લાન તૈયાર કરીએ. તો
તો એક યોજના બનાવતો હોય છે. જ્યારે આપણે યોજના બનાવીએ છીએ ત્યારે પહેલા તો એના પરિણામની પૂર્વ વિચારણા કરવાની કે આ કામ કર્યા પછી આનું પરિણામ શું આવશે, આ ધંધા કર્યા પછી આનું પરિણામ શું આવશે, એની એક પૂર્વ વિચારણા કરવાની. પૂર્વ વિચારણા કરી અને કાર્યને અનુસાર અમુક નીતિ બનાવવાની. નીતિ પછી આપણે તબક્કા બનાવી, સ્ટેપ બાય સ્ટેપ, વન બાય વન તબક્કા. પછી ઈ યોજના બનાવી હોય એમાંથી યોગ્ય યોજના ઉપયોગમાં લેવાની પદ્ધતિ એટલે આયોજન કહેવામાં આવતું હોય છે. આ હતી આયોજનની વ્યાખ્યા. હવે જોવાનું છે આયોજનની લાક્ષણિકતા. તો આયોજનની લાક્ષણિકતાની અંદર આપણે 11 મુદ્દા જોવાના છે. તો એમાં સૌપ્રથમ પહેલી લાક્ષણિકતામાં છે સર્વવ્યાપી. તો સર્વવ્યાપીમાં એવું છે કે આયોજન, તમને ખબર છે અગાઉ મિત્રો આપણે જોયું કે આયોજન દરેક ક્ષેત્રની અંદર જોવા મળે છે. તો આની અંદર સર્વવ્યાપીમાં પણ એમ છે કે દરેક ક્ષેત્રની અંદર આપણે જોવા મળતું હોય છે. દાખલા તરીકે ધંધાકીય એકમ લઈ લો, પછી બીજું એવું કામ કે શિક્ષણ વિભાગ લઈ લો, ત્રીજું છે ધાર્મિક, ચોથું છે સામાજિક અને પાંચમું છે રાજકારણ. તો દરેક ક્ષેત્રની અંદર આપણને આયોજન જોવા મળે છે. એટલે જ કહેવામાં આવ્યું છે કે આયોજન એક સર્વવ્યાપી પ્રવૃત્તિ છે. હવે પછી બીજી લાક્ષણિકતા આપણે એમ કહે છે કે સર્વપ્રથમ કાર્ય. આપણને ખબર છે કે સંચાલન, આપણે જ્યારે કોઈ પણ કાર્ય કરી દે સંચાલનનું સર્વપ્રથમ કાર્ય કયું છે? આયોજન. અને અંતિમ કાર્ય કયું છે? અંકુશ. આ બંને એકબીજા સાથે સંકળાયેલા છે, આપણને ખબર છે, બરોબર? તો સંચાલનનું સર્વપ્રથમ કાર્ય એટલે આયોજન કહેવામાં આવ્યું છે, બરોબર? તો તેના આધારે અન્ય કાર્યો પણ છે કે આયોજનની અંદર જેમ સંચાલનનું સર્વપ્રથમ આયોજન છે તે રીતે અંકુશ અંતિમ કાર્ય છે. તો એની સાથે ઘણા બધા કાર્યો જોડાયેલા છે. જેવા કે પેલું આપણે જોઈએ તો કે વ્યવસ્થા તંત્ર. વ્યવસ્થા તંત્ર શબ્દનો અર્થ સમજીએ તો કે ભાઈ કોઈ પ્રબંધ થાય. પ્રબંધ એટલે શું છે? તો કે ગોઠવણી કરવી. યોગ્ય જગ્યાઓ પર યોગ્ય વસ્તુઓની, યોગ્ય વ્યક્તિઓની, યોગ્ય યંત્રની આ બધાની ગોઠવણી કરી તો સમયસર આપણને વસ્તુ આપણી હાથમાં આવી શકતી હોય છે. તો વ્યવસ્થા તંત્ર. બીજું છે કર્મચારી વ્યવસ્થા. કર્મચારી વ્યવસ્થા આપણે ખબર છે કે કર્મચારીને કઈ રીતના મેળવવાના. આપણે જોઈએ કે ભરતી, પસંદગી, તાલીમ, વિકાસ, બઢતી, બદલી આ બધા એના લક્ષણો છે. તો કર્મચારી મેળવવાના. યોગ્ય કર્મચારી જ્ઞાન, આવડત, કૌશલ્ય એના આધારે આપણે પસંદગી આપતા હોઈએ છીએ. પછીનું કાર્ય છે દોરવણીનું કાર્ય. તો દોરવણી એટલે હું કે કોઈ પણ વ્યક્તિને યોગ્ય માર્ગ બતાવો, યોગ્ય માર્ગ માટેનું સલાહ, સૂચન, માર્ગદર્શન આપવું એને આપણે દોરવણી કહેતા હોઈએ છીએ. પછી આ તમામ કાર્યો પૂર્ણ થયા પછી છેલ્લું કાર્ય, સંચાલનનું અંતિમ કાર્ય કયું છે? તો કે અંકુશનું. આ છેલ્લું કાર્ય છે અંકુશ. અંકુશ એટલે સામાન્ય ભાષામાં આપણે જોઈએ તો કઈ નથી, નિયંત્રણ છે. કે કોઈ પણ વ્યક્તિની સામાન્ય જે ભૂલ થતી હોય એ ભૂલ ગોતવાની અને એ જે ભૂલ છે એ ભવિષ્યની અંદર ફરી વખત ન થાય, પુનરાવર્તન ન થાય એ જોવાનું કામ કોનું છે? અંકુશનું. તો આ છે આયોજન લાક્ષણિકતા. એમાં ત્રીજી લાક્ષણિકતા જોઈએ તો કે સભાન અને બૌદ્ધિક પ્રક્રિયા. તો એની અંદર એવું છે કે આયોજનની અંદર આપણે જે નિર્ણય લઈએ છીએ સભાનતાપૂર્વક લેવાના. પછી બીજો મુદ્દો છે કે ગણતરી પૂર્વકના અંદાજ. ગણતરી એટલે આંકડાકીય માહિતી. ગણતરી પૂર્વકના અંદાજ દ્વારા આયોજનની અંદર આપણે નિર્ણય લેતા હોઈએ છીએ. તો આપણે સભાનતાપૂર્વક કોઈ પણ નિર્ણય લઈએ, પછી બૌદ્ધિક રીતે એટલે કે વિચારીને આપણે નિર્ણય લઈએ તો આપણું આયોજન સફળ થતું હોય છે, કોઈ દિવસ નિષ્ફળ જતું નથી. હવે એની પછીનો મુદ્દો છે કે પરિવર્તનશીલતા. તમને ખબર છે કે સમય સંજોગો બધા બદલાય એટલે પરિવર્તન આવવાનું છે. તો જુદી જુદી તમે જે ગણતરી એટલે કે આંકડાકીય માહિતી દ્વારા જે નિર્ણયો લીધા છે એની અંદર ગણતરી, પછી અમુક ધારણાઓ દ્વારા આપણે વિચારીને ધારી લઈએ, પૂર્વાનુમાન કરી લઈએ, વિચારી લઈએ, તો એ ધારણા મુજબ પણ આપણે નિર્ણયો લેતા હોઈએ છીએ. તો એમાં પરિવર્તન આવતું હોય છે. ધંધાકીય એકમને બે પરિબળ અસર કરે છે, આપણને ખબર છે. તો કે એક કયું? પેલું છે આંતરિક પરિબળ અને બીજું છે બાહ્ય પરિબળ. તો આંતરિક પરિબળની અંદર જોઈએ કે કોઈ પણ ધંધો હોય, કોઈ પણ વ્યવસાય હોય એની એકમની અંદર થતા ફેરફાર, કોઈ પણ વ્યવસાયની અંદર થતો જે ફેરફાર છે ધંધાકીય એકમની અંદર આંતરિક પરિબળમાં અસર કરતું હોય છે. બીજો મુદ્દો એવો છે કે બાહ્ય પરિબળ. બાહ્ય પરિબળની અનિશ્ચિતતા ક્યારે સર્જાય? તો કે ભાઈ ત્રણ મુદ્દામાં કે સમય, સંજોગો અને પરિસ્થિતિ. આની અંદર જ્યારે ફેરફાર થાય છે એટલે બાહ્ય પરિબળોને અસર કરતા હોય છે. પછી એવું છે કે આયોજન પરિવર્તનશીલ હોવું જોઈએ, એટલે ટૂંકમાં સતત રીતે એમાં ફેરફાર આવતા હોવા જોઈએ. પરિવર્તનશીલ આયોજન હોવું જોઈએ. પરિવર્તનશીલતા મુજબ આપણે જે આયોજન કરીએ એ આપણી પૂર્વ શરત છે. એટલે હંમેશા આપણે આયોજનને ફેરફાર પરિવર્તન વાળું રાખવું જોઈએ. એટલે જ વિજ્ઞાન સંચાલકો એમ કહે છે કે આયોજન જડ નથી પરંતુ કેવું છે? પરિવર્તનશીલ છે એમ આપણે કહી શકીએ છીએ. પછી જોઈએ ચોકસાઈ. તો કે આયોજન ભવિષ્ય માટે હોય છે. ભવિષ્ય એટલે કે આપણે કોઈ પણ કાર્ય કરવાનું હોય ભવિષ્યમાં કરવાનું, પણ એની વિચારણા ક્યારે કરીએ છીએ? વર્તમાનની અંદર આપણે કરતા હોઈએ છીએ. તેમાં જે કોઈ બાબત એટલે કે કોઈ પણ કાર્ય કરવાનું હોય તેની ચોક્કસ પ્રકારની માહિતી આપણી પાસે હોવી જોઈએ.
એ વર્તમાનની અંદર માહિતી એકત્રિત કરવાની, પછી એ કાર્ય કરશો એટલે તમને પરિણામ છે એ ભવિષ્યની અંદર પ્રાપ્ત થવાનું છે. પછી એની અંદર ગણતરી એટલે કે આંકડાકીય કોઈ પણ તમે માહિતી મેળવો એ પણ તમારી પરફેક્ટ અને સાચી હોવી જોઈએ, અને એ માહિતી મેળવ્યા પછી જ આપણું આયોજન છે ચોક્કસ પ્રકારનું સાબિત થતું હોય છે. હવે એની પછીનો મુદ્દો છે પૂર્વાનુમાન અનિવાર્ય. તો કે ભવિષ્યની અંદર ઘણી બધી અનિશ્ચિતતાઓ રહેલી છે. અનિશ્ચિતતામાં આપણે જોયું હતું કે બાહ્ય પરિબળ, તો દાખલા તરીકે સમય, સંજોગો, પરિસ્થિતિ એ બધી અનિશ્ચિતતાઓ રહેલી હોય છે જે ધંધાને અસર કરતી હોય છે. હવે એને ધ્યાનમાં રાખીને બાહ્ય પરિબળોને ધ્યાનમાં રાખી એને આપણે પૂર્વાનુમાન કહીએ છીએ. ત્યારબાદ તે પૂર્વાનુમાન કરી અને પછી આપણે આયોજન તરીકે કામમાં લેતા હોઈએ છીએ. એની પછી સાતમો મુદ્દો છે કે વિકલ્પોની યાદી. તો વિકલ્પોની યાદીમાં એવું છે કે આયોજન છે અંદર ઘણા બધા વિવિધ પ્રકારની યોજનાઓ આવતી હોય છે. આના ચેપ્ટરમાં આપણે આગળનો મુદ્દો જોવાના છે કે કેટલી કેટલી યોજના આવવાની છે. તો વિવિધ યોજનાઓ છે, પછી એમાં વિકલ્પો પણ આવતા હોય છે. તો યોગ્ય વિકલ્પો પસંદ કરી અને આયોજન કરતા હોઈએ છીએ. દાખલા તરીકે ભવિષ્યની અંદર આપણે વેચાણ વધારવાની યોજના નક્કી કરી એક્ઝામ્પલ જોયું કે દાખલા તરીકે ભવિષ્યમાં આપણે વેચાણ વધારવું છે કે જેમ મને આપણી વસ્તુ છે, આપણી પ્રોડક્ટ છે વધારે પડતા લોકોની અંદર જાય એવી આપણે યોજના બનાવતા હોઈએ છીએ. તો એની માટે ઘણા બધા આપણી પાસે મુદ્દાઓ આવતા હોય છે. પહેલો મુદ્દો છે કે જાહેરાત કરવી. જાહેરાત દ્વારા તમે તમારું વેચાણ વધારી શકો. પછી જે પ્રોડક્ટ્સ જે વસ્તુ છે એની કિંમતમાં ઘટાડો કરો. કિંમતમાં ઘટાડો કરો એટલે ગ્રાહકો છે આકર્ષાવાના છે, એટલે કિંમતમાં ઘટાડો કરવો. પછી વેચાણ કરતા કર્મચારીઓને તાલીમ હોય. દાખલા તરીકે જે વેચાણ કરવા જાય છે, સેલ્સમેન છે, કોઈ પણ વેપારી છે વેચાણ કરવા જતો હોય છે, તો એને યોગ્ય રીતે તાલીમ આપો, એને કેળવો, એટલે આપણે વેચાણ વધતું હોય છે. પછી આઠમો મુદ્દો એવો છે કે ભવિષ્ય સાથેનો સંબંધ. તો કે ભવિષ્યની ઘણી બધી અનિશ્ચિતતાઓ આવેલી હોય છે, તો એની પૂર્વ ધારણા કરીને પહેલેથી થોડીક વિચારણા કરી અને પછી આપણે આયોજન કરતા હોઈએ છીએ. ટૂંકમાં ભાવિનું વર્તમાનમાં મૂલ્યાંકન કરવું. ભાવિ એટલે ભવિષ્ય, ભવિષ્યનું વર્તમાનમાં મૂલ્યાંકન કરવું એને આપણે આયોજન તરીકે ઓળખાવતા હોઈએ છીએ. એટલે જ કહેવામાં આવ્યું છે કે આયોજનને ભવિષ્ય સાથે સંબંધ છે એમ સાબિત આપણે કરી શકીએ છીએ. નવમો મુદ્દો છે સતત ચાલતી પ્રક્રિયા. તો કે ધંધાકીય એકમની શરૂઆત થાય ત્યારથી આયોજન ચાલુ થાય છે જ્યાં સુધી અંત નથી આવતો ત્યાં સુધી. એટલે જ કીધું કે આયોજનની શરૂઆત ધંધાથી એકમથી ચાલુ થતી હોય છે. દાખલા તરીકે સમય, સંજોગો પ્રમાણે પ્રક્રિયામાં પણ ફેરફાર આવતા જોવા મળે છે. એની પછીનો મુદ્દો છે ધ્યેયલક્ષી પ્રવૃત્તિ. આપણે કોઈ પણ કાર્ય કરીએ એટલે હંમેશા કોઈ પણ એક નિશ્ચિત ધ્યેય રાખવાનો અને ધ્યેય સિદ્ધિ હાંસલ કરી શકે, લક્ષ્ય નક્કી કરવો. તો ધ્યેયલક્ષી પ્રવૃત્તિમાં એવું છે કે આયોજન ભવિષ્યમાં નક્કી કરેલા ધ્યેયને પાર પાડતું હોય છે. એટલે આપણે ભવિષ્યનો જે ધ્યેય વર્તમાનમાં નક્કી કરવી, જો આયોજનબદ્ધ હોય તો આપણે ભવિષ્યમાં પાર પાડી શકીએ છીએ. ધ્યેય હંમેશા તમે કે જે ધ્યેય નક્કી કરો છો એ હંમેશા લક્ષ્યાંકો ઉપર રહેલા હોવા જોઈએ. લક્ષ્યાંકોની અંદર જોઈએ તો વાસ્તવિક હકીકત, કોઈ પણ ધ્યેય નક્કી કરો એ સાચો હકીકત વાસ્તવિક હોવો જોઈએ, તો જ તે આપણી માટે ધ્યેય સિદ્ધિનો માર્ગ છે આની અંદર આયોજનની અંદર સરળ બનતો હોય છે. 11મો મુદ્દો છે લાક્ષણિકતાનો છેલ્લો મુદ્દો આયોજનનો. તો કે ભાઈ નિર્ણય પ્રક્રિયા જરૂરી. તો કે આપણે કોઈ પણ નિર્ણય લઈએ એ હંમેશા સાચો અને વાસ્તવિક હોવો જોઈએ. એટલે કે આયોજનની અંદર ઘણા બધા વિકલ્પોને આપણે પહેલા તો વિચારણા કરતા હોઈએ છીએ. તો એમાંથી આપણને જે યોગ્ય લાગે છે શ્રેષ્ઠ વિકલ્પ છે એની આપણે પસંદગી પણ આની અંદર આપણે કરતા હોઈએ છીએ. પછી પસંદગી અને પૂર્વ વિચારણા કરવાની. પહેલાથી કોઈ પણ વસ્તુની વિચારણા કરી અને પછી ભવિષ્યની અંદર એનું પરિણામની વિચારણા કરતા હોઈએ છીએ. પછી એની અંદર ધારણાઓ પણ આપણે લેતા હોઈએ છીએ અને જે વિકલ્પ પસંદ કર્યો, શ્રેષ્ઠ વિકલ્પ પસંદ કર્યો એની ઉપર આગળ પછી આપણે જમ્પ લગાવી આગળ જઈએ એટલે આપણે ટૂંકમાં પરિણામ એમાંથી પ્રાપ્ત થતું હોય છે. એટલે જ કહેવામાં આવ્યું છે કે આયોજનની અંદર હંમેશા નિર્ણય પ્રક્રિયા જરૂરી હોય છે કે ઘણા બધા વિકલ્પોની યાદીમાંથી શ્રેષ્ઠ વિકલ્પોની પસંદગી કરી અને પછી આગળ જોઈએ તો આપણું આયોજન સફળ થતું હોય છે. એટલા જ માટે કહેવામાં આવ્યું છે કે આયોજન એટલે પસંદગીનું કાર્ય. તો મિત્રો આજે બસ આટલું જ તે. હવે આવતા લેક્ચરની અંદર આપણે બીજો પોઈન્ટ જોઈશું.